63। शिष्य कहे गोकर्णनो सुनियो महिमा अद्भुत, कहो गुरु क्या लग रहा त्या श्रीपद अवधूत। कृपा सिंधु लागी रही लगनी त्याज अखंड, हर्षन माए उर विषय टड़े पाप उदंड। अलख कहे सुन वत्स हे कहूँ चरित अद्भुत, सावधान था जे थकी ठाशे नंद अभूत। लोकानुग्रह कारणे गोकर्णे 3 साल, रही गया श्री पर्वते भक्त तणा प्रतिपाल। यत्पद दर्शन मात्र थी सर्वतीर्थ फल लाभ, चरण पवित्रम श्रुति कहे लीला करे वराभ। संत फरे लोकार्थ ए करे तीर्थ पवित्र, वृद्धिंगत महिमा करे लीला करी विचित्र। 4 मास रही पर्वते कैक उद्धर्या जन, दर्शन आपी भक्त ने कीधु ज्ञानांजन। निवृत्ति संगम विषय करी स्नान पवित्र, आव्या कौरवपुरे प्रभु क्षेत्र आरण्यक चित्र। कृष्णावेणी जावहे चारों पास अखंड, अपार महिमा को लहे दुर्लभ नवे खंड। कृष्णा विष्णु रूप ए वेणी शिव स्वरूप, दर्शन मात्रे मोक्ष दे शोषिले भवकूप। महिमा वर्णन जो करूं वदे ग्रंथ बेहद, कहूँ स्वल्प सुन वत्स हे पावन बन्ने नद। आव्या प्रभु श्रीपाद त्या महिमा वद्यो अपार, रह्या भक्त जन कारणे कलिमल तारणहार। जे जन भक्ति थी भजे पामे मन वांछित, धी लक्ष्मी वर संतति नासे सकल अहित। कृतयुग तारण जे जनार्दन कलीमा श्रीपाद, श्रीवल्लभ प्रभु भावती ग्रहो एहना पाद। वेदो श्वान थई सदा चाटे चरण पवित्र, महिमा वर्णन को करे कहूँ अल्प चरित्र। लीन थया कालांतरे यतिवर त्याने त्याय, धर्यो अन्य अवतार ने कर्या अलौकिक कार्य। कौरवपुरे हजुए वसे गुरुवर गुप्त स्वरूप, दर्शन पामे भक्त ने तरे संस्कृति कूप। सूर शिष्य तुझने कहूँ धर्यो अन्य का देह, ए ग्रामे ब्राह्मण वसे
એક ધર્મરત જે વૈદિક નીતિશીલે સતી અંબિકા નામ ભાર્યા તેની પતિવ્રતા ભજે પતિ નિષ્કામ સદાચાર સંપન્ન બે ગહન કર્મનો યોગ પુત્ર થઈ મરતા સહુ ટાળ્યો ટળે ન ભોગ કર્યા અનેક તીર્થ વ્રતો સેવ્યા સંત મહંત દૈવે જીવ્યો એક સુત થયો મંદમતિ હંત સ્નેહે પોષે અંબિકા મોહે મૂરખ પુત્ર યથાવિધિ મોજી કરી જનક પઢાવે સૂત્ર અગ્નમંદમતિ એક પણ મંત્ર ન ગ્રહે ચિંતા કરે પિતાથી મૂઢ ભાંગશે ગે ખિન્ન થયો નિજ અંતરે કહે કષ્ટથી એક દૈવે જીવ્યો પુત્ર પણ મૂરખ બાહુક છેક સદા દત્ત કાળે અકાળે જ દત્ત સ્મરી લે પ્રતિશ્વાસ રે ચિત્ત દત્ત નિરાકાર સાકાર સર્વે દત્ત સ્મરી લે પ્રતિશ્વાસ રે ચિત્ત દત્ત ડૂબ્યું કુળ મારું હરે કર્મ ગહન પ્રાચીન મિથ્યા કોણ કરે કહી બન્યો દુઃખથી દીન યુક્તિ યુક્તિથી શીખવે કો ન ચાલે યત્ન આખર મારે ક્રોધથી બની હત પ્રયત્ન રડે પુત્ર નાવડે મારે શું રંધાય મારે બુદ્ધિ જો ખીલે તો મૂરખ કવિ થાય રોજે એની એક કથા માત કરે કલ્પાંત વારી કર જોડી કહે મારો હે નાથ મહાકષ્ટથી આ મળ્યો દૈવે જીવ્યો એક ચિરંજીવી થાઓ સુખે ભલે મૂઢ હો છેક વિદ્યા નહીં નસીબમાં શું માર્યેથી થાય કરુણા કરો ધાર્યું હરિનું થાય પૂર્વ કર્મ કો ફેરવે ભલે રહ્યો દુર્મુખ મારો નહીં તો હવે ત્યજીશ પ્રાણ સમ્મુખ પત્ની વેણ વાગ્યા રુદે દીધો મસ્તકે હાથ પ્રારબ્ધ કહી મુગો રહ્યો થયો વિપ્ર એ શાંત મૂકી દીધું મારવું દીધો પુત્ર સ્ત્રી હાથ સંતોષે દિન નિર્ગમે ત્યાં તો આવ્યો ઘાત કાળ જતા માદો પડ્યો બ્રાહ્મણ વૈદિક એ રોગે ક્ષીણ તનુ થઈ દૈવે મૂકી દેહ મૂર્ખ પુત્ર વિધવા સતી દુખી દીન ગરીબ માગણ વૃત્તિથી કરે પોષણ રક્ષે જીવ માગે માતા ભીખને ભરે પુત્રનું પેટ લોક સહુ નિંદા કરે કહે જીવતા પ્રેત શ્રી દત્ત દત્ત હત વિક્રિય દત્ત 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 દિત દૂષણ દત્ત યોગ્ય થયો વિવાહને ન મળે કન્યા ક્યાંય ધીક ધીક
કહે લે ઘટ શિરે ભર પાણી ઘર ઘર ચાર ઢોર ધોલુગડા મૂરખ માનુષ ખર પથ્થર પણ તુજથી અતિ સારો મૂઢ ગમાર વ્યર્થ જન્મ દ્વિજ કુળ ધર્યો લાંછન રૂપ ચમાર પિતા શાસ્ત્ર વિદતા હરો શ્રોત્રિય પુણ્ય નિધાન ગાજે ચારે કોણમાં ઉજ્જવલ કીર્તિ સુજાણ નામડું બાળ્યું એહનું હર્યું માતૃ યૌવન લાજન આવે ધિક તને કાન સીધાવે વન માતૃભીખ ભક્ષી સુખે થયો આખલો મસ્ત પિતર અધઃ પડશે મને થાતો દીકના ત્રસ્ત કુલાંગર કાના મરે વહે વ્યર્થ જીવન ડૂબી મર ગંગા જડે દુર્મતિ દુર્જીવન લોકવાદ દિન દિન સુણી થયો મૂઢ દુખીત કહે માત હદ થઈ હવે ત્યજીશ પ્રાણ નિશ્ચિત સર્વે નિંદા જો કરે વૃથા કરું શું દેહ પોષણમાં શ્રમતી પડે તુજને નિઃસંદેહ આણું અંત એ સર્વનો જાઉં નિબિડ અરણ્ય ગંગા પ્રવેશ કરું હવે વરું મોત સુધન્ય માતા શોક કરે અતિ સુણી પુત્ર વચન ચિંતા વિષ્ટ રડે સતી કહે આવું પણ ત્યાંથી બંને નીસર્યા આવ્યા કૃષ્ણા તીર દુઃખ કરે ત્યાં આવ્યા ગુરુ શ્રીપાદ ધીર श्री दत्त हरिसूदन दत्त श्री दत्त अघशोषण दत्त श्री दत्त मृतिमारण दत्त श्री दत्त भयधारण दत्त સ્નાનાર્થે ચાલ્યા મુદા મુનિવર તારણહાર દુઃખાંતક દેખી ગ્રહે પાદ પુત્ર સહનાર કંઠ રૂધાયો દુઃખથી વહે આંસુ ચોધાર કહે પ્રાણ ત્યજવા જળે આપો આજ્ઞાસાર આત્મહત્યા પાપ આ દુસ્તર કહે સુલોક પ્રાર્થું આપો સંમતિ જાશે સઘળો શોક આપ વચનથી સદગતિ શ્રદ્ધા અમ મુનિરાય સુણી દયા નિધિઓ ચર્યા પ્રાણ ત્યજે શું થાય શું સંકટ એવું પડ્યું ત્યજો પ્રાણ દુર્લભ વિપ્ર સ્ત્રી જોડી કહે હાથ દુઃખ સ્વસબ ભક્ત વત્સલ ભો ગુરો સંકટ દુઃસહ જાણ પુત્ર મિશે પડ્યું થયા ત્યજવા તત્પર પ્રાણ પુત્ર કારણે આ કર્યા કંઈક વ્રતો કંઈ તીર્થ સેવ્યા દેવ દેવી ઘણા સંત મહંત સુકીર્ત જન્મ્યો પુત્ર આ દુર્મતી થયો અતિમતિ મંદ નિંદા લોકો સહુ કરે મળે ક્યાંથી આનંદ
वेदशास्त्रविद् मम पति ब्राह्मण श्रेष्ठ सुजान तत्सुत मूढ़ कूदी गति गहन कर्मनी जान। दया करो महाराज है पुत्र न थाओ मंद आवो अन्य जन्मे कदी पूरो आटलो छंद। सत्पुत्राप्ति जे थकी जन्मांतर માં થાય કથો કંઈક સદુપાય ભો લાગુ ફરી ફરી પાય। कृपा निधे तू दीन नो नाथ दैन्य हर देव भाग्ये चरण द्रगे पड़ा कहो करूं शी सेव। श्री दत्त मृत्युमारण दत्त श्री दत्त भयदारण दत्त। जन्मी संसारे प्रभो स्वप्ने लह्यू ना सुख नाना कष्ट सह्या गुरो सहयू निरंतर दुख। सत्पुत्रो ते सहु गया रह्यो एक आमूर्ख अजा कंठ स्तन समवृथा कष्टद लजवी कूख। नष्ट थयू सौभाग्य ने रही कर्म मां भीख दया करो श्रीपाद हे आपो सत्सुत भीख। सफल करो यांचा प्रभो अग्र जन्म मादान आपो पूज्य सुपुत्र नु जगमा आप समान। नमन करे सहु जेहने गाय मुखे यज्ञान एवो सुत पामो कहो उपाय कोई महान। जन्म तणो फेरो मटे थाऊ जेथी धन्य पितर सहु शाश्वत रहे स्वर्गे जेने पुण्य। पूर्व वये सम आपजे सर्व पूज्य सम्मत ब्रह्म ज्ञानी सुत लहू कृपा करो महंत। ज्ञानी अज्ञानी सहु वंदे यत्पद पद्म शांति शर्म सुख नु सदा भक्त जनों ना सद्म। एम कही पद द्वंद्व मां वड़ी नमावे शीर विप्र स्त्री वाणी सुणी वड़ा सद्गुरु धीर। करुणा करवाणी वदे भाव थकी भज शर्व ईशाराधन थी थशे पुत्र यथा माधव। ईशार्चन व्रत दर्शने गोपी थई सुधन्य गोप गृहे प्रभु अवतरा बाळ कृष्ण सुपुण्य। कर आराधन प्रेम थी तू पण शिव नु जान थशे पुत्र ज्ञानी सुधी अग्र जन्म मामान। सदा दत्त काळे अकाळे च दत्त स्मरिले प्रतिश्वास हे चित्त दत्त निराकार साकार सर्वे दत्त स्मरिले प्रतिश्वास हे चित्त दत्त। वदे ब्राह्मणी हे गुरो गोपी कोण सुपुण्य शिव पूजन व्रत दर्शने शीरी ते थई धन्य। हूँ पण ए विद आचरूं चंद्रमौली व्रत सांग एम कही पदमा पड़ी बोले करुणा पांग। कहे सद्गुरु सद्व्रते पूज प्रदोषेश शनि प्रदोषे भावथी थशे
દુષ્ટ ગિરીશ. સગુણેશ વ્રત એ કથા કથી સ્કંદ પુરાણ. ગોપી દર્શન માત્રથી પામી પુત્ર જગ પ્રાણ. વળતી વિધવાઓ ચરે હર્ષન માએ મન. વારી નાખું સદ્ગુરો ચરણ પરે આતન. ચિત્ર રમ્ય મધુરી કથા સુણી સ્વામી મુખ આજ. ગોપ ગૃહે હરિ અવતર્યા ધર્યો બલ્લવી સાજ. શીરીતે વ્રત આચર્યું કથો સકળ વિસ્તાર. પ્રદોષ પૂજન હું કરું પામું તત્ફળ સાર. શ્રીપાદ કહે સાધ્વી કહું સાંભળ કથા પુરાણ. નગર એક સુંદર અતિ ઉજ્જયિની અભિધાન. અચરજ એક તિહાં થયું ચંદ્રસેન નૃપ એક. ધર્મશીલ દાની હતો પ્રજા ભક્ત સુટેક. મિત્ર એક તેનો હતો પ્રાણ પ્રિય મણિભદ્ર. પરમ ભક્ત શિવ પૂજને રહે મગ્ન અતંદ્ર. નિષ્ઠા પૂજન એહનું દેખી રીઝાઈશ. આપ્યો ચિંતામણી મુદા તેજન માએ દીશ. કોટિ સૂર્ય સમ ઝગમગે મણિ અમૂલક એહ. કંઠે ધરે મણિભદ્ર એ રાત્રં દિન સુસ્નેહ. શ્રી દત્ત દત્ત સુખકારક દત્ત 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 દુઃખહારક દત્ત. ચિંતામણી શું તેજના સ્પર્શ માત્રથી લોહ. થાય હેમ માગ્યું મળે કોણ ન રાખે મોહ. જે મન ચિંતે મળે મણિ સ્મરણ પ્રભાવ. એવો લોક શ્રુત થયો દોડ્યા ગણિત રાવ. કો માગે સ્નેહે કરી કૌતુકથી વળી કોઈ. કો માગે મૂલ્યે કરી બળાત્કારથી કોઈ. કોઈ પ્રકારે દે મણી નહીં તો થા તૈયાર. લડવા કહીને મોકલ્યા એમ દૂત નિર્ધાર. કેમે કરી ના પે મણી મળ્યા ભૂપતિ સાથ. ઘેરો ઘાલ્યો રાષ્ટ્રને મણી મણી મુખ ગાત. ત્રયોદશી શનિવાર એ પ્રદોષ પૂજા મગ્ન. મણિભદ્ર સહરાજવી ચંદ્રસેન શિવ લગ્ન. મહાકાલેશ્વર લિંગની પૂજા કરે સહર્ષ. ગોપપુત્ર જોવા મળ્યા શિવાલયે આદર્શ. યથાવિધિ પૂજન કરે રાજમંત્રી બે સાથ. જોઈ બલ્લભ બાળ એ હર્ષ ઉરે ઉભરાત. આપણે પણ પૂજીએ કરીએ ઉત્સવ આજ. એમ કહી સ્વાંગણ મહી કર્યો એકઠો સાજ. પથ્થર મૂકી અવનવા કર્યું શિવાલય રમ્ય. લિંગ કરી પાષાણનું પૂજે બાળ અગમ્ય. દેખ્યું જેમ દ્રષ્ટિ થકી પૂજે આણી ઉમંગ. કલ્પિત ઉપચારે
માનસને બહિરંગ. પત્ર પુષ્પ અર્પે મુદા યથા લબ્ધ ઉપચાર. પૂજન કૌતુકથી કરે મળ્યા બલ્લવી બાળ. परमहंस परिव्राजक दत्त नग्नोन्मत्त क्षपणक दत्त ॐ श्री ऋणमोचनाय दत्त ॐ श्री ऋणमोचनाय दत्त. અર્પ્યું જળ નૈવેદ્યમાં મુખે કરે જય ઘોષ. નાચે કૂદે હર્ષથી માને શિવ સંતોષ. ભોજનની વેળા થઈ માતા પાડે બૂમ. ખાન પાન ભૂલ્યા સહુ મચી ભજનની ધૂમ. ગોપી આવી લઈ ગઈ ધમકાવી સહુ બાળ. એક તોક મંડ્યો રહ્યો ન ગયો ઘેર સકાળ. માતા આવી ભાંડતી મુખ મારી લપડાક. કહે બંઠેલા વાંદરા તને ન રહી ધાક. રાત અંધારી ઘોર આ ગયા બાળ સહુ ઘેર. એકાકી તું શું કરે ઉઠ ચાલ ઘર મેર. ભોજનની વેળા થઈ તાત જુએ ઘરવાટ. ઉઠ કેમ ઉઠે નહીં મૂકું બીજી લાત. લાગી લગની ના ઉઠે થયો બાળ શિવમગ્ન. માતા ફેંકે લિંગને કર્યું શિવાલય ભગ્ન. પૂજા ભાંગી ક્રોધથી ગઈ છણ છણતી ઘેર. ગબડ્યા પથ્થર જાગ્યો બાળક દેખ્યો ઢેર. દેવ વિડંબન દેખી એ ખંડિત પૂજાય. ગોપ બાળ વિલપે અતિ ક્ષણ ક્ષણ મૂર્છિત થાય. લિંગ ધ્યાન ચિત્તે ધરી કર્યા પ્રાણ એકાગ્ર. મરણોન્મુખ દેખી દ્રવ્યા શૂલ પાણી વૃષાગ્ર. શિવ મંદિર આંગણ થયું રત્નલિંગ પાષાણ. જોઈ બાળક જાગ્યો જાણે ઉદિયો ભાણ. ખડા થયા શિવ સાંબ ત્યાં નિજ સ્વરૂપે દક્ષ. તોક ઉઠાડે નિજ કરે પંપાળે પ્રત્યક્ષ. श्री दत्त दत्त हत विक्रिय दत्त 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 दित दूषण दत्त. કહે ઉઠ વર માંગ હે મૂક વૃથા આશોક. મન વાંછિત આપું તને માગ સુખે નિઃશોક. બાળ કહે શંભો કરો ક્ષમા માતૃ અપરાધ. પૂજા ખંડિત જે કરી કરો કોપના તાત. બાળ વચને સાંભળી થયા સાંબ પ્રસન્ન. દયાનિધિ વળતી વધ્યા માથા બાળક સન્ન. પ્રદોષ પૂજા જોઈ જે થઈ માત પુનીત. દેવ માત જન્માંતરે થશે માન નિશ્ચિત. નારાયણ હરિ એહના થશે પુત્ર શ્રી કૃષ્ણ. સત્ય વચન મારું કહે શું આપું યત શિષ્ણ. મધ્વરદાને તાહરી થશે કામના પૂર્ણ.
ધન્ય વંશ તુજનો થશે ભોગવ સૌખ્ય સુપૂર્ણ પ્રસન્ન શિવ આપી થયા વર એવો ત્યાં લીન લિંગ વિશે પ્રણતિ કરે બાળક આભોદીન રત્નાંકિત શિવલિંગ એ કોટિ સૂર્ય સમતેજ શિવ મંદિર રાજે અતિ લોક કહે શું તેજ માને સૂર્યોદય થયા ભૂપ શંકિત મૂકી યુદ્ધ કહે મને કરો દર્શને હિત પુણ્યવાન રાજાતી કોણ આચરે દ્વેષ ઉગ્યો નગર વિશે જુઓ રાતે સૂર્ય દિનેશ એમ કહી ત્યાં મોકલ્યા દૂત કહે દર્શન કાંક્ષા રાખી આવ્યા કરો રાજ પાવન રાજા સામો હર્ષથી લેવા ધાય પવિત્ર બેટી અન્યોન્ય સ્નેહથી કહે અરે શું ચિત્ર श्री दत्ता हरिसूदन दत्ता श्री दत्ता अघशोषण दत्ता श्री दत्ता मृत्युवारण दत्ता श्री दत्ता भयदारण दत्ता અંધારિયા રાતને તેજન વ્યોમ સમાય રાતે સૂર્યોદય કથા દીઠી સુણી ન ક્યાંય ચંદ્રસેન સહ કૌતુકે ચાલ્યો ભૂપ સમાજ રત્ન ખચિત દેખે તિહાં દિવ્ય શિવાલય રાજ રત્નલિંગ દર્શન કર્યું સુણ્યો સકળ વૃત્તાંત બાળક મુખથી સહુ કહે ધન્ય ધન્ય સુજાત રાજા હર્ષિત અતિ થયો આપે સંપદ દાન આપ્યું ગોપાધિપત્ય ત્યાં ગયા સકળ સ્વસ્થાન રાજા અભય થયા વેરી મિત્ર ફળે શનિ પ્રદોષ પૂજા તણું બ્રાહ્મણી નિહ સંદેહ ગોપ બાળ ગૃહ આવીને કહે માત સુણ ધન્ય ભવાંતરે વિષ્ણુ થશે પુત્ર ત્વદુદરે પુણ્ય એવો વર આપ્યો મને થઈ શિવે સંતુષ્ટ પ્રદોષ પૂજન જોયું તે થયો ઈશ્વર સંતુષ્ટ તવ અપરાધ ક્ષમા કરી આપ્યું સત્વરદાન ભોળા શંભુ ભાવથી રીજ્યા માની શાન ગોપ સુતે જઈ માતને કહ્યું એમ સુવૃત્ત બન્યું એમ શું નવ મળે થતા ઈશ સંતૃપ્ત પૂજા દર્શન માત્રથી રીઝ્યા એમ મહેશ વિપ્ર સ્ત્રી ભજ ભક્તિથી જશે ક્લેશ નિઃશેષ સત્સુત કાંક્ષા જો હૃદય પૂજ પ્રદોષે શિવ થશે પુત્ર મત સમનકી જ્ઞાની પૂજ્ય અતીવ એમ કહી વિરમ્યા પ્રભુ રડે વિધવા મનમાય દુઃખ સહ્યું જાય નહીં શોક બાર ઉભરાય श्री दत्त दत्त सुखकारक दत्त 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 दुःखहारक दत्त ભવ પીછાની ચિત્તનો કૃપા
करे मुनिराय बोलावी तत्सुत शिरे थापे हस्त सुकाय वेद शास्त्र विद ए थयो परम ज्ञानी तत्काल भाष्य तर्क वेत्ता सुधी विद्या वृद्ध सुबाळ वेद पठन शुद्ध स्वरे करे काव्य सुशुद्ध जोई विस्मित विप्र स्त्री कहे ईश आबुद्ध कार्य कारणे अवतर्यो मानुष वेश सुपुण्य पूर्वार्जित पुण्ये थया दर्शन सद्गुरु धन्य स्वगत एम निश्चय करी क्षण क्षण नमे सुपाद कहे ईश को दूसरो तुझ एक श्रुतितात प्रदोष पूजन तुझ करूं थशे पुत्र त्वत्सम मिथ्या वाक्य न तुझ प्रभो गाय अगम निगम निश्चय वो त्या करी कर्યું मानस पूजन प्रदोष पूजन मान है जय घेर निमग्न सद्गुरु अनुग्रहे करी थयो सुधी सुत ज्ञानी नम्र वैदिक गुणी पूज्य परम वरदेह तो द्वाह आनंद थी रह्यो बाप ने गाम वंशोद्धार करी सुखे पहुँच्यो अक्षय धाम गुरु कृपा फल हवू दुर्लभ त्रणे लोक गुरु कृपा थाता मळे दुर्लभ त्रणे लोक कृपा सिंधु गुरु रीझता तयो मूढ़ धीएम अपार लीलाएहनी कोण वर्णवे तेम कल्प द्रुम साक्षात श्रीपाद प्रभु जान भक्तोद्धारक कुरुपुरे वसे प्रत्यक्ष मान अलख वचन सांभळी बोले शिष्य सुधीर आगळ रंग पूर्वे सुनो संत कबीर इति श्री दत्त पादारविंद मिलिंद ब्रह्मचारी पांडुरंग रंग अवधूत महाराज विरचिते श्री गुरुलीलामृते अलख निरंजन संवादे शनि प्रदोष माहात्म्यं नाम 63तमोऽध्यायः समाप्तः। सर्वेत्र सुखिनः सन्तु सर्वे सन्तु निरामयः सर्वे भद्राणि पश्यन्तु मा कश्चित् दुःखभाग् भवेत्। ॐ शान्तिः शान्तिः शान्तिः। બધા જ અહીં સુખી થાવ, સર્વે નિરોગી બનો, બધા જ એકબીજાનું કલ્યાણ જુઓ અને કોઈ પણ દુઃખભાગી ન થાવ. ઓમ શાંતિ શાંતિ શાંતિ.